नमस्कार विद्यार्थी मित्रों, हूँ निकुंज कटेसिया, फरी वक्त सर्वोपरि स्कूल यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत करू छू। तो विद्यार्थी मित्रों, अपने हाल तबके जो कोविड 19 की असर है ये कारणोंसर आप ऑनलाइन शिक्षण नो अभ्यास कर रहा है। तो ये अंतर्गत आप धोरण 5 अंदर विषय गणित गम्मत एनो भाग बीजो ध्येय पाठ हो आप राष्ट्रीय फोर्ड केरी बराबर है विद्यार्थी मित्रों। तो फरी वक्त अपने गणित गम्मत साथ नवी शुरुआत करिए। तो गणित गम्मत के जेम आप नाम हतु पाठ नु के राष्ट्रीय फल केरी बराबर है। तो यहाँ केरी विषे आप जुं के एक पंक्ति हती के जे पंक्ति नी अंदर आप एवं कहता था कि कांजी सुणे कोयल केरी कुंज, कांजी सुणे कोयल केरी कुंज केरी बगीचे। तो जेने आप शू कहता था एनु बंधारण जोता था तो पेली हरोड़ी अंदर 5 अक्षर था, बीजी हरोड़ी अंदर 7 अक्षर था, तीजी हरोड़ी अंदर फरी पाछा 5 अक्षर था के जेनु कुल अक्षरों जो है तो 17 खाता था। अने आपणे एने शू कहता था तो हाइकू कहता था, अने जे जापान नो एक साहित्य प्रकार हतो। तो एनी अंदर आपणे एनु गण बंधारण जोयुं हतुं के जेमां 5 7 5 आवुं आवतुं हतुं। तो एनी अंदर एथी आपणे आगळ जोयुं हतुं के एवुं कहता था के विद्यार्थी मित्रों जेमां एक बॉक्समां 18 अंग केरी होय तो कुल आंबाओमां केटली केरी थाय एने 10 10 भागमां विभाजित करवामां आवे, आवा कंईक आपणे एनी अंदर दाखला जोया हता। एटले के आपणे केरीनी साथे गम्मत करता करता आपणे गणित भण्या हता बराबर छे विद्यार्थी मित्रों। तो हवे आपणे एवी ज रीतना फरी पाछा एक नवी गम्मत करता करता હવે આપણે શું ભણવાના છીએ તો કે આપણે ગણિતની વિશે બરાબર છે વિદ્યાર્થી મિત્રો। તો ચાલો જોઈએ હવે આગળ, હવે ત્યાંથી આપણે આગળ વધીએ તો જો હવે એવું કહેતા હતા આપણે જો આપણા ઘરે અઠવાડિયે સરેરાશ 5 કિગ્રા કેરી ખવાતી હોય બરોબર સાંભળજો વિદ્યાર્થી મિત્રો, જો આપણા ઘરે અઠવાડિયે સરેરાશ 5 કિગ્રા કેરી ખવાતી હોય જો કેટલા કિગ્રા છે અઠવાડિયે સરેરાશ 5 કિગ્રા કેરી ખવાય છે તો અને જો કેરીનો ભાવ કેટલો રૂપિયા હોય તો કે 75 રૂપિયા પ્રતિ કિગ્રા હોય, શું કહે છે 75 રૂપિયા પ્રતિ કિગ્રા હોય, હવે એનો ભાવ કેટલો કહે છે 75 રૂપિયા પ્રતિ કિગ્રા હોય તો એક માસમાં કેટલા કિગ્રા કેરી જોઈએ અને કેટલા રૂપિયા ખર્ચ થાય? હવે વિદ્યાર્થી મિત્રો પેલા તો એવું કીધું કે અઠવાડિયે, અઠવાડિયે એટલે કેટલા થાય? તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર હોવી જોઈએ કે અઠવાડિયું એટલે 7 દિવસ થાય, કેટલા દિવસ થાય 7 દિવસ એટલે એક અઠવાડિયું થાય, એટલે કે એક અઠવાડિયાની અંદર 5 કિગ્રા કેરી ખવાય છે। તો આપણને એવું પૂછ્યું કે એક માસમાં કેટલી કેરી ખવાય, તો એક માસ એટલે કેટલા દિવસ છે એ તમને ખબર હોવી જોઈએ। એક માસ એટલે મહિનો, માસ એટલે મહિનો, હવે એક મહિનામાં કેટલા દિવસ હોય 30 કે 31 દિવસ હોય કે પછી એ ફેબ્રુઆરી હોય તો 28 દિવસ હોય, એ પછી અલગ અલગ રીતે હોય છે। એટલે આપણે અહીંયા સામાન્ય રીતે કેટલા તો કે 30 દિવસ લેવાના છે, કેટલા દિવસ લેવાના થાય છે 30 દિવસ થાય, કેટલા દિવસ થાય 30 દિવસ, એટલે કે એક માસ એટલે કે મહિનો એને કેટલા દિવસ થાય 30 દિવસ થાય। હવે 30 દિવસ થાય તો એની અંદર 30 દિવસ એટલે કેટલા અઠવાડિયાનો સમાવેશ થાય, કેટલા અઠવાડિયાનો સમાવેશ થાય? તો તમે 7 એટલે 1 અઠવાડિયું, વળી પાછા બીજા 7 એટલે 2 અઠવાડિયા, તો ટોટલ કેટલા થયા 7 ને 7 14, કેટલા થાય 7 ને 7 14। તો આપણે એમ ગણતરી કરીએ તો એવું થાય છે કે એક માસમાં એટલે કે એક મહિનામાં 30 દિવસ અને કેટલા અઠવાડિયા હોય તો કે 4 અઠવાડિયા હોય, કેટલા અઠવાડિયા હોય 4 અઠવાડિયા હોય છે બરોબર છે વિદ્યાર્થી મિત્રો। એટલે કે એક મહિનામાં
30 દિવસ હોય અને 4 અઠવાડિયા હોય. તો વિદ્યાર્થી મિત્રો તમે આમાં એમ કહેશો કે સર 4 અઠવાડિયા એટલે કેટલા દિવસ થાય? તો કે 4 ગુણ્યા 7 કરો, અઠવાડિયા એટલે કેટલા થાય? 7 દિવસ થાય. તો કે 4 ગુણ્યા 7 કરો એટલે 4 7 ને 28 જ મળે. તો સર તમે તો એમ કહેતા હતા કે અહીંયા 30 દિવસ હોય, 30 દિવસ હોય. તો તમે વિદ્યાર્થી મિત્રો 2 દિવસ વધ્યા તો એ 2 દિવસનું શું કરવામાં આવે છે? તો કે અપૂર્ણાંકની સંખ્યા ગણી થાય. તો એટલા માટે થઈ આપણે માત્ર અહીંયા કણે શું લેવાનું થાય છે, 4 અઠવાડિયા અને 2 દિવસ આવું લખાય. કેટલું? 2 દિવસ. પરંતુ આપણે આ 2 દિવસ લેવાતા નથી, આપણને ખાલી એટલું પૂછ્યું કે 1 મહિનાની અંદર કેટલા અઠવાડિયા હોય. તો આપણે કેટલા અઠવાડિયા લખશું? 4 અઠવાડિયા કીધું છે, બરોબર છે? તો આપણે માત્ર એટલું લખશું કે 4 અઠવાડિયા હોય. હવે આપણે એવું કીધું કે 1 માસમાં કેટલા કિગ્રા ફેરીની જરૂર પડે. તો હવે તમે અહીંયા કણે શું કરી શકો છો? તો કે હવે આપણે અહીંયા શું કરીએ, ત્રિરાશિ મૂકીએ આમ કે 1 અઠવાડિયામાં જરૂરી કેરી કેટલી છે? 5 કિગ્રાની જરૂર હતી, 5 કિગ્રા કેરી ખાતા હતા. હવે આપણે 1 મહિનો એટલે કે આપણે એવું કીધું હતું કે 1 માસમાં કેટલી કેરી ખવાય. હવે 1 માસ એટલે આપણે અહીંયા ગણતરી કરી 30 દિવસ, 30 દિવસની અંદર 30 થાય અને અઠવાડિયાની અંદર ગણીએ તો 4 અઠવાડિયા ને 2 દિવસ થાય. પણ આપણે માત્ર અઠવાડિયાની ગણતરી કરવાની એટલે આપણે કેટલા લઈશું? 4 અઠવાડિયા. 1 માસ એટલે કેટલા થાય? 4 અઠવાડિયા જરૂરી કેરી કેટલી થશે? 4 અઠવાડિયા છે એની જગ્યાએ તમે આમ પણ લખી શકો, 4 અઠવાડિયા છે એની જગ્યાએ આપણે આમ પણ લખીએ કે 1 માસમાં જરૂરી કેરી, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? 1 માસમાં જરૂરી કેરી આમ પણ તમે અહીંયા લખી શકો છો. હવે આની આપણે શું કરીએ, આની સાથે ગુણાકાર. આપણે કીધું હતું કે ત્રિરાશિ મૂકી એનો શું કરવાનો? ગુણાકાર. 4 × 5, 4 × 5 આટલા કિગ્રા કેરી થાય. તો કેટલા થાય? 4 × 5 = 20 કિગ્રા કેરીની જરૂર પડે. એટલે કે 1 માસમાં ટોટલ 20 કિગ્રા કેરીની જરૂર પડે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હવે આગળ આપણે એવું કીધું કે જો ભાવ 75 રૂપિયા પ્રતિ કિગ્રા હોય, પ્રતિ કિગ્રા એટલે તો કે 1 કિલોનો 75 રૂપિયા. શું કહે છે? 75 રૂપિયા પ્રતિ કિગ્રા એટલે એનો મતલબ એવો થાય છે કે 1 કિલોનો 75 રૂપિયા ભાવ છે. એટલે કે 1 કિલો કેરી લ્યો એટલે તમારે 75 રૂપિયા ચૂકવવા પડે છે. હવે આપણને કેટલા રૂપિયા ખર્ચ થાય એવું કીધું, કેના? 1 મહિના માટે. કેટલા મહિના માટે? 1 મહિના માટે. હવે 1 મહિનામાં આપણે કેટલી કેરી ખાતા હતા? 20 કિલો કેરી ખાતા હતા. કેટલી? 20 કિલો કેરી ખાતા હતા. તો 1 કિલોના કેટલા રૂપિયા છે? 75 રૂપિયા. તો આપણે અહીંયા ત્રિરાશિ ફરી વખત મૂકું કે 1 કિગ્રા કેરી, 1 કિગ્રા કેરીના કેટલા રૂપિયા? 75 રૂપિયા. તો કેટલા રૂપિયા, કેટલા કિગ્રા કેરી છે? તો કે 20 કિગ્રા. 20 કિગ્રા એટલે શું થાય? કિલોગ્રામ. 20 કિલોગ્રામ રૂપ બરાબર કેટલા કિગ્રા કેરીની જરૂર પડે? તો વળી પાછું અહીંયા આગળ આપણે શું કરશું? તો કે આનો નાની સાથે ગુણાકાર, 20 × 75. હવે આનો ગુણાકાર કરો એટલે અહીંયા જવાબ આવશે 1500 રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે કહી શકો, શું કહી શકો જવાબમાં? તો કે 1 માસમાં કેરી અને કેટલા રૂપિયા? તો કે 1500 રૂપિયા. 20 જરૂર પડે, બરોબર? આટલા રૂપિયાની આપણે શું કરે? જરૂર પડે, અથવા તો અહીંયા થાય રૂપિયાનો ખર્ચ થાય, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આ હતું આપણા માટે શું? તો કે કેરી વિશેનું. આ હતું ગણતરી કેવી રીતના કરવી. આપણે કીધું કે ભાઈ 1 અઠવાડિયામાં
તો કે 5 કિગ્રા કેરીની જરૂર પડે તો 4 અઠવાડિયામાં જરૂરી કેરીની કેટલી પડે તો કે 4 ગુણ્યા 5 કરો એટલે સીધો તમને જવાબ મળે 20 કિગ્રા પછી 1 કિગ્રા કેરીના 75 રૂપિયા હતા તો 20 કિગ્રાના કેટલા થાય તો કે સીધા 20 ગુણ્યા 75 કરો એટલે સીધો જવાબ મળે તમને તો આ હતો આપણા માટે જરૂરી એવો એની અંદરનો પરિચય હવે આગળ થોડી ગમત કરવાનું કે છે વળી જો કેરીની સિઝન 3 માસ ચાલે હવે આગળ એવું કે છે કે કેરીની સિઝન કેટલા માસ ચાલે છે 3 માસ ચાલે એટલે કે 3 મહિના ચાલે અને નિયમિત કેરી ખાવી હોય તો સિઝન દરમિયાન કેરીની જરૂરિયાત અને તેના ખર્ચનું અનુમાન કરો હવે આપણે એવું કહે છે કે જો કેરીની સિઝન 3 મહિના ચાલે તો કેટલી કેરીની જરૂર પડે અને અંદાજિત કેટલા રૂપિયાનો ખર્ચ થાય એનો આપણે માત્ર શું લગાવવાનો છે અંદાજો લગાવવાનો છે હવે તમને અહીંયા ખબર છે કે 1 માસ દરમિયાન કેટલા કિગ્રા કેરીની જરૂર પડે છે 20 કિગ્રા 1 માસમાં કેટલી જરૂર પડે છે કેરી 20 કિગ્રા કેરીની જરૂર પડે છે તો કેટલા માસ સુધી ચાલે છે સિઝન 3 માસ સુધી એટલે અહીંયા આપણે લખશું 3 માસમાં જરૂરી કેરી 3 માસમાં જરૂરી કેરી હવે વિદ્યાર્થી મિત્રો તમને પ્રશ્ન એમ થાય કે સર તમે અહીંયા કણે 1 માસ આપણે કીધું હતું લખવાનું પણ તમે 1 માસ કેમ ન લખ્યું કેમ નથી લખ્યું મેં વિદ્યાર્થી મિત્રો કેમ કે આપણને સૌ પ્રથમ અહીંયા જે આપેલું હતું એ શેમાં આપેલું હતું 1 અઠવાડિયામાં જરૂરી કેરીની 5 કિગ્રા આપેલું હતું એટલે આ 1 માસ છે એને આપણે શેમાં ફેરવવા પડે અઠવાડિયામાં લખવા પડે એટલા માટે થઈને મેં અહીંયા શું લખ્યું હતું અઠવાડિયા લખેલું છે અને મેં અહીંયા કેમ માસ લખ્યું કેમ તો કે અહીંયા આપણને 1 માસમાં જરૂરી આપેલું છે 1 માસમાં જરૂરી કેટલું મળ્યું હતું આપણને 20 કિગ્રા અને હવે આપણને કેટલું જરૂરી છે તો કે 3 માસમાં જરૂરી છે એટલા માટે મેં અહીંયા 3 માસ રાખેલું છે અહીંયા મેં અઠવાડિયામાં ફેરવેલું નથી એટલે કે તમને જે પ્રમાણે એકમ માગેલો હોય એ પ્રમાણે અહીંયા એકમ રાખવો પડે બરોબર છે વિદ્યાર્થી મિત્રો અહીંયા માસ લખ્યું હોય તો નીચે માસમાં જરૂર પડે અહીંયા અઠવાડિયામાં આપેલું હોય તો અહીંયા અઠવાડિયામાં જરૂર પડે એવી જ રીતના આ તરફ પણ જો અહીંયા કિગ્રામાં આપ્યું હોય તો નીચે કિગ્રામાં જ મળે જો અહીંયા કણે ગ્રામમાં આપ્યું હોય તો અહીંયા કણે પણ ગ્રામની અંદર જ જવાબ મળે બરોબર છે વિદ્યાર્થી મિત્રો તો આ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે તો હવે અહીંયા કણે આપણે શું કરવાનો ગુણાકાર કે 3 × 20 તો 20 તરીને કેટલા થાય 60 કિગ્રા કે 3 માસમાં કેટલી કેરીની જરૂર પડે છે તો કે અંદાજિત 60 કિગ્રા કેરીની જરૂર પડે હવે 1 માસનો ખર્ચ જો આપણને મળ્યો અહીંયા કણે બરોબર છે 1 માસમાં કેટલા કેરીની જરૂર પડતી હતી તો કે 20 કિગ્રા કેરીની જરૂર પડતી હતી એટલે 1 માસમાં કેટલા રૂપિયાનો ખર્ચ થતો હતો તો કે 1500 રૂપિયા કેરીનો ખર્ચ થાય છે તો હવે અહીંયા આપણે એવું લખશું કે 20 કિગ્રા કેરીમાં જરૂરી રૂપિયા કેટલા હતા 75 રૂપિયા સોરી 1500 રૂપિયા અહીંયા મળેલું છે ને જુઓ વિદ્યાર્થી મિત્રો કે 20 કિગ્રા કેરી હતી તો આપણને જવાબ કેટલો મળ્યો હતો 1500 રૂપિયા એટલે 20 કિગ્રા ક્યારે હતી એ અહીંયા આપણે લખ્યું છે 1 માસ માટે 20 કિગ્રા કેરીની જરૂર હતી કે 1 માસ માટે 20 કિગ્રા કેરી એટલે આપણે લખ્યું તો 20 કિગ્રા એટલે એનો મતલબ શું થયું 1 માસ જ થયું 1 માસ જ થયું 1 માસમાં કે જરૂરી કેરીના રૂપિયા તો અહીંયા લખીએ કે 20 કિગ્રા કેરીના જરૂરી રૂપિયા કેટલા છે 1500 તો આપણે 3 મહિનામાં કેટલા કિગ્રા કેરી ખાઈએ છીએ તો કે 60 કિગ્રા કેરીના જરૂરી રૂપિયા હવે વિદ્યાર્થી મિત્રો આ વાત કરી આપણે શેના માટેની કિગ્રા માટેની વાત કરી બરોબર છે હવે આવી જ રીતના જો તમારે ગણતરી ન કરવી હોય આ ગણાકાર લાંબા મોટા થઈ જાય
કેવા થાય? લાંબા મોટા થાય. પરંતુ આપણે સીધો આમ ગુણાકાર કરીએ તો એક માસમાં જરૂરી રૂપિયા કેટલા હતા? તો કે 1500 રૂપિયા. કેટલું હતું? 1500 રૂપિયા હતા. જો અહીંયા આપ્યું હતું આપણને કે એક માસમાં કેટલા 1500 રૂપિયાનો ખર્ચ થાય, કેટલા 1500 રૂપિયાનો. તો અહીંયા પણ ત્રણ માસમાં જરૂરી રૂપિયા કેટલા થાય? તો સીધો અહીંયા ગુણાકાર કરો, 1500 ગુણ્યા 3. હવે જો ગુણાકાર સરળ કરવા માટે થઈ શું કરીએ, પેલા આ મીંડા છે એને એમને લખી નાખો, આ બે મીંડા છે એને એમને લખી નાખો. હવે આ બંનેનો ગુણાકાર કરી નાખો, 15 તરી 45. તમને ઘડીઓ આવડતો હોવો જોઈએ, 15 નો 15 તરી 45 આગળ રૂપિયા. તો આ થઈ ગયો સીધો જવાબ કે 4500 રૂપિયા ની જરૂર પડે. આપણે 3 મહિના સુધી જો કેરી ખાવી હોય સતત, તો આપણે 4500 રૂપિયા કેરીની જરૂર પડે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો આ હતું આપણું ગણિત સાથે ગમત. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હવે આગળ વધીએ. કાચી કેરીની જેમ પોપટ ચાંચ મારે તેમ ગામડામાં વેકેશનમાં નાના નાના છોકરાઓ પથ્થર મારી કેરી પાડવાની હરીફાઈ કરે. હવે જો છોકરાઓ જો એકદમ કરે, એકાદ કેરી પડે તો તેઓને પતંગ કાપ્યા જેટલી ખુશી થાય છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? જો ગામડાઓમાં આંબાઓમાં કેરી ઝૂલતી હોય, એટલે બીજાના આંબા ઉપર કેરી ઝૂલતી હોય, એટલે શું કરે છે, પથ્થરો મારી અને કેરીને પાડતા હોય, એટલે એને કેવો આનંદ થાય કે જાણે કે એક પતંગ કાપી હોય એવો આનંદ થાય. અને એ આનંદની અંદર જો શું કે છે, અરે હા, હરીફાઈમાં કેરી તૂટે અને માથા પણ ફૂટે. હરીફાઈમાં એવું પણ ઘણી વખત બને કે પાણો માર્યો, કેરી તૂટી, અને કેરી તૂટી અને ઘણી વખત એ સીધી નીચે ઉભેલા કોઈ વ્યક્તિ ઉપર, એટલે કે કોઈ જો વિદ્યાર્થી કેચ કરવા માટે ઉભો હોય કે પકડવા માટે ઉભો હોય, તો એની ઉપર પણ ક્યારેક કેરી પડતી હોય છે, એટલે માથા પણ ફૂટે. સાથે સાથે લોકોની લીલીછમ લાગણીઓ, એટલે આપણી જે લીલીછમ લાગણી, આપણી જે એની સાથે જોડાયેલી લાગણી છે, એ પણ ઘણી વખત કેરી ન તૂટે અને સીધો એ પથરો છે એ વૃક્ષ સાથે અથડાય અને નીચે ઉભેલા વ્યક્તિને લાગે, તો એનું માથું પણ શું થઈ જાય, રતુંબડું થઈ જાય. રતુંબડું એટલે કેવું, તો કે લાલચોળ થઈ જાય અને માતાઓના જીવ પડી કે બંધાયા રહે છે, એટલે માતાઓને પણ એની ચિંતા થતી રહે છે. આ બધું શહેરોમાં જોવા મળતું નથી, અને જો એવું દ્રશ્ય સર્જાય તો તેમાંથી તે જ આંબાની જેમ મહાભારત પણ રચાય છે. કોયલના ટહુકાને બદલે માણસોના બુમરાળા વધી જાય છે. શું તમે કેરીના આવા ચિત્રો જોયા છે? કેવા ચિત્રો? તો કે કેરી તેના પાન સાથે વધુ સુંદર લાગે છે. તેને નીચે મુજબ તમે કેરીના ચિત્રો દોરવાનો પ્રયત્ન કરશો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ કેરીના જે ચિત્રો છે આપણી પાઠ્ય પુસ્તકમાં પેજ નંબર 3 ઉપર જે કેરીના ચિત્રો આપેલા છે, વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો, પાઠ્ય પુસ્તકમાં પેજ નંબર 3 ઉપર, કેટલા ઉપર, 3 ઉપર જે ચિત્રો આપેલા છે એ કેરીના, તમે એ ચિત્રો દોરશો અને એની અંદર રંગ પૂરવાનો પ્રયત્ન કરશો. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હવે કેરી વિશે થોડુંક નવું પણ જાણીએ. એવું કે છે કે ભારતમાં એક વર્ષમાં 8 લાખ ટન કેરીનું ઉત્પાદન થાય છે. શું કહે છે? 8 લાખ ટન. 8 લાખ ટન એટલે કેટલું? આ તો આને સંખ્યાને લખીએ તો આને વંચાય કેવી રીતના? તો જો એકમ, દશક, 100,000, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? જો ફરી વખત, એકમ, દશક, 100,000, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. તો આ સંખ્યા કરોડમાં છે, એટલે અહીંયા લખીએ 1 કરોડ. કેટલું થાય? 1 કરોડ. જો આને હું શબ્દોમાં લખું છું, કે એકમ, દશક, 100, 10 લાખ એવી રીતના તમારે ગણતરી કરી અને તેમાં છે લખીએ, તો 1 કરોડ.
પછી આ છગડા નો વારો આવે, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ, એટલે 60 લાખ. દસ છે એટલે આપણે 60 લાખ કહીએ. શું થાય? પાછળ શું છે? ટન. 1,60,00,000 પાછળ શું છે? ટન કેરીનું ઉત્પાદન થાય. બરોબર, આને આવી રીતના શબ્દોમાં લખાય. હવે વિદ્યાર્થી મિત્રો, તમે એમ કહેશો કે સર ટન એટલે શું, ટન એટલે શું? તો ટન એટલે એક એકમ છે વજનનો, પણ એ કેવો છે? તો કે એક ટન એટલે કેટલું થાય? એક ટન એટલે 1,000 કિગ્રા થાય. કેટલું થાય? 1,000 કિગ્રા થાય. એટલે કે એક ટન એટલે 1,000 કિગ્રા થાય. એટલે કે આની પાછળ હજી 3 મીંડા લગાડો ત્યારે કેટલા કિલોની કેરીનું ઉત્પાદન થાય છે દર વર્ષે ભારતમાં, માત્ર એની સીઝન દરમિયાનની જ વાત કરીએ તો. આ એક અંદાજિત આંકડો છે. ભારત વિશ્વમાં સૌથી મોટું કેરીનું ઉત્પાદન કરે છે. જો આખા વિશ્વની અંદર ભારતમાં સૌથી વધુ કેરીનું ઉત્પાદન થાય, અને ભારતમાં સૌથી વધારે ઉત્તર પ્રદેશ રાજ્યમાં, ભારતમાં સૌથી વધુ કઈ જગ્યાએ, કયા રાજ્યમાં? ઉત્તર પ્રદેશ રાજ્યમાં. બરોબર છે, ઉત્તર પ્રદેશ રાજ્યમાં કેરીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. તેમાં હવે જો વિશેષ વાત કરીએ તો સૌથી મોટી કેરી, આપણને અચરજ પામે એવું કહે છે કે સૌથી મોટી કેરી છે એ 3.435 કિગ્રાની ફિલિપાઇન્સમાં રજૂ થઈ હતી. એટલે કે વિદેશની વાત થાય છે, જે લંબાઈમાં એટલે કે આમ લાંબી કહીએ તો 30.48 સેમી, એટલે કે અંદાજિત કહીએ તો 12 ઇંચ, અંદાજિત કહીએ તો 12 ઇંચ, અને પરિઘમાં કહીએ તો 49.53 ઇંચ, એટલે કે આમ લાંબી અને આમ પહોળી, એટલે કે આપણું આ પુસ્તક છે તો આમ લાંબુ છે અને આમ પહોળું છે, એટલે ઓલી લંબાઈ એપીપી અને આમ પરિઘ, એટલે કે પહોળાઈની વાત કરીએ તો પહોળાઈ આપણને એવું કહે છે કે 49.53 સેમી, એટલે કે 19.5 ઇંચ પહોળાઈમાં હતી અને 17.78 સેમી ઇંચ હતી. બરોબર છે વિદ્યાર્થી મિત્રો, તો આ વાત હતી આપણે સેના માટેની, તો કે સૌથી વિશ્વની સૌથી મોટી કેરીની વાત હતી. હવે જેન્સીએ કેટલાક આકારોમાં કેરીના ચિત્રો બનાવ્યા છે. તમે આપેલા નમૂના મુજબ અલગ અલગ આકારોમાં કેરીના ચિત્રો બનાવો. હવે જે આકાર આપેલો છે એ આકારમાં તમારે પાઠ્યપુસ્તકની અંદર તમારે શું કરવાનું છે, તો કે આવા રફ નોટની અંદર, તમારે લેસનની અંદર આવા આકારો છે તમારે શું કરવાના છે, તૈયાર કરવાના છે. અને તમારી રીતે પણ કોઈ આકાર તમારે તૈયાર કરવાનો છે, જે પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 4 ઉપર આપેલો છે. કેટલા નંબર? પેજ નંબર 4 ઉપર આપેલો છે, એવા આકાર તમારે તૈયાર કરવાના છે. જ્યારે તમે બજારમાં ખરીદી કરવા જાઓ ત્યારે કેરીની અનેક જાત જોઈને મૂંઝાઈ જશો. હવે જો શું કહે છે, કેરીની ઘણી બધી જાતો હોય તો એ જોઈ અને આપણને ઘણી વખત શું થતી હોય છે, તો કે મૂંઝવણ થતી હોય છે. નીચેની જાતની કેરીઓ માટે બજારમાં જાતે તપાસ કરો અને તમને પસંદ પડે તેની ખરીદી કરો, તેની આનંદ માણજો. હવે કેરીને પણ જુદા જુદા આકારના કાર્ડ પેપર પર દોરો. હવે જો જેટલી કેરીની ભારતની અંદર જે તમે કેરી, એટલે કે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે કેરીની પ્રકાર છે એ પ્રકાર આપણને પાઠ્યપુસ્તકની અંદર આપેલા છે. કેટલા પ્રકાર છે? તો પેલું છે હાફૂસ, જેને ઇંગ્લિશ નામ કહે છે આલ્ફોન્સો. શું કહેવાય છે? ને આલ્ફોન્સો કહેવામાં આવે છે. પછી બીજો પ્રકાર છે કેસર, જે આપણે જોયું હતું હમણાં જ આગળ આવ્યું હતું કે વિશ્વમાં સૌથી વધુ કેસર કેરી તાલાળા ગીરમાં. પેલી હતી હાફૂસ, જેને આલ્ફોન્સો કહેવામાં આવે છે. આમાં હું અહીંયા સાથે સાથે લખતો જાઉં. કેરીના પ્રકાર, પેલો પ્રકાર હાફૂસ, જેને શું કહેવામાં આવે છે આલ્ફોન્સો. પછી બીજો પ્રકાર કેસર. ત્રીજો પ્રકાર તોતાપુરી.
તોતાપુરી, પોપટ જેને તોતા હિન્દીમાં કહેવાય, બરોબર, એના જેવો આકાર છે. પછી છે લંગડો, કેરીનો પ્રકાર. પાંચમો દશેરી, અને છઠ્ઠો પ્રકાર છે બદામ. આ હતું આપણે શેના માટેનું, તો કે કેરીના પ્રકાર. હવે આંબાવાડી અને તેનો ખેડૂત, તમારામાંથી કેટલાય આંબાવાડી જોઈ છે? આંબાવાડી તો ઘણા વિદ્યાર્થી મિત્રો જોયું હોય, કોઈ ના પણ જોયું હોય. તમે તે ક્યાં જોઈ છે? તે ટીવી પર કે વાસ્તવમાં જોઈ છે? શું આંબા પર ખૂબ ઊંચા અને મજબૂત હોય છે કે નીચા અને નબળા હોય, તે આપણે શોધી કાઢો. તમને ઝાડ પર ચડતા આવડે છે? તમને ઊંચા ઝાડ પર ચડતા ડર લાગે છે? આવા પ્રશ્નો છે. હવે આપણને એવું કહે છે કે તમે આંખો બંધ કરો અને કલ્પના કરો કે તમે એક મોટા આંબા નીચે ઊભા છો. ખૂબ મોટો આંબો છે, એની નીચે તમે ઊભા છો, આવી આપણે કલ્પના કરવાની છે. હવે આંબો કેટલો ઊંચો હોઈ શકે છે? તમે વિચાર કરો જોઈએ કે આપણે વિચાર કરવાનો છે કે આંબો કેટલો ઊંચો છે. હવે કલ્પના કરો કે તમે ખેડૂત સાથે કોઈ આંબાવાડીમાં આવ્યા છો. મંદ મંદ વાયરામાં પાંદડા અવાજ કરી રહ્યા છે. આંબા પરથી કુહુ કુહુ અવાજ આવી રહ્યો છે. આંબાની કેરી પણ પવનથી ડાળી પર હિંચકા ખાઈ રહી છે. અને ખેડૂત સવારે અંધારામાં પોતાનું કામ પણ શરૂ કરી દે છે. કેટલાક ખેડૂતો બળદગાડું લઈ પોતાની વાડીએ જતા હોય છે. જ્યારે સખત પવન ફૂંકાતો હોય ત્યારે કેરીની ખેતી કરનાર ખેડૂતો માટે પણ મુશ્કેલી હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, ગણિતમાં આગળ બળદગાડામાં ખૂબ જ દૂર જઈ શકાતું નથી. આ બળદગાડું અંદાજે 1 કલાકમાં 4 કિમી જેટલું અંતર કાપે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વળી પાછો આપણે દાખલો ગણીએ તો આપણને એવું કહે છે કે એક બળદગાડું છે. હવે એની તમે ઝડપ ગોતો તો ઝડપ શું કહે છે? કેવી હોય? બળદગાડું તો ધીરે ધીરે ચાલતું હોય, કેમ કે એની સાથે જોડાયેલા જે બળદ છે એ એક સાથે ગતિ કરતા હોય છે. અને એની ઝડપ કેવી હોય? એકદમ ધીમી હોય છે. તો એની ઝડપ આપણને કીધું છે કે 1 કલાકમાં 4 કિમી જેટલું અંતર કાપે છે. 1 કલાક કેટલી? તો કે 4 કિલોમીટર નું અંતર કાપે છે. હવે આપણને એવું કહે છે કે 10 કિમી અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? અનુમાન કરો કે તમે ઝડપી ચાલીને 1 કલાકમાં કેટલું અંતર કાપી શકો છો. હવે આપણને એવું કહે છે કે 10 કિમી નું અંતર કાપવાનું છે. 10 કિમી નું અંતર કાપવાનું છે તો સમય કેટલો લાગશે? હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો આપણે ત્રિરાશી, આ તો મેં અત્યારે સામાન્ય લખેલું છે, તો ત્રિરાશીની અંદર મેં તમને કીધું હતું કે કોઈ 2 રકમ આપેલી હોય. જો અહીંયા કિલોમીટર, 4 કિલોમીટર આપ્યું છે અને 10 કિલોમીટર આપ્યું છે. અહીંયા 1 કલાક આપ્યું છે અને બીજી આપણે કલાક શોધવાની છે. હવે શોધવાની હોય, મેં તમને કીધું હતું કઈ બાજુ રાખવાનું? આપણે જમણી બાજુ રાખવાનું. એટલે કલાકને આપણે આ બાજુ લખીએ, કિલોમીટરને આપણે આ તરફ લખીએ. તો અહીંયા કને ત્રિરાશીમાં આવું થશે કે 4 કિલોમીટર નું અંતર કાપવા માટે 1 કલાક લાગે, તો આપણે 10 કિલોમીટર નું અંતર કાપવું છે તો કેટલો સમય લાગશે? બરોબર છે વિદ્યાર્થી મિત્રો. હવે બીજી એક અગત્યની વાત કરીએ આપણે અહીંયા, તો પેલા આપણે શું જરૂર પડશે? 1 કલાક. હવે કલાક છે એને મિનિટની પણ જરૂર પડશે. તો 1 કલાકમાં કેટલી મિનિટ હોય એ તમારે યાદ રાખવાનું, અથવા તો તમારી પાસે ન ખબર હોય તો તમારે ઘડિયાળની અંદર જોઈ લેવાનું કે 1 કલાક એટલે કેટલી મિનિટ થાય. તો કે 60 મિનિટ થાય. બરોબર છે વિદ્યાર્થી મિત્રો, 60 મિનિટ થાય. તો હવે અહીંયા ગણતરી કરીએ આપણે કે 1 કલાક એટલે કેટલી? 60 મિનિટ છે. અત્યારે આપણે એને કલાકમાં જ રાખીએ. હવે ગણતરી કરીએ તો 10 × 1/4. હવે આ 1 કલાક છે એને આપણે શું કરીએ છીએ? તો કે મિનિટમાં ફેરવીએ છીએ. એટલે 1 × 10 × 1 હતા, 1 ની જગ્યાએ શું લખીએ આપણે? હવે 60 લખીએ, અથવા તો 1 ને 1 એમ નેમ રાખીએ, 7 × 60 કરીએ અને 4. એટલે હવે જે તમને જવાબ મળશે એ શેની અંદર મળશે? તો કે મિનિટમાં જવાબ મળશે. બરોબર છે. મોટા એકમને નાના એકમની અંદર ફેરવો એટલે અહીંયા ગુણાકાર કર્યા છે. હવે આપણે ઉપર નીચે શું કરવાનો છે? ભાગાકાર કરવાનો છે. તો ભાગાકાર કરતા પહેલા આપણે પેલા આ બધાનો ગુણાકાર કરીએ. તો ગુણાકાર કરો તો 10 × 60 કરવાના છે. 10 × 60 હતો તો 60 × 10. હવે આવો સીધો ગુણાકાર કહેવાય. આનો સીધો ગુણાકાર કરો એટલે આનું મીંડું પાછળ આની મૂકી દેવાનું રહે, સીધે સીધું અને 4.
હવે આનો ભાગાકાર કરવાનો છે, સામદો અને સિમ્પલ ભાગાકાર છે, 600 ભાગ્યા 4, 4 એકુ 4, 6 માંથી 4 જાય 2, ઉપરથી ઉતાર્યું 0, 4 5 20, 0 0. હજી એક શૂન્ય વધેલું છે, હવે એ શૂન્ય વધ્યું હોય અહીંયા નીચે ઉતારો એટલે ઉપર શૂન્ય ફરજિયાત મૂકવું પડે, તો અહીંયા કણે જવાબ આવે છે 150 મિનિટ. હવે વિદ્યાર્થી મિત્રો, આ મિનિટ છે એને ફરી પાછું આપણે કેની અંદર ફેરવવાનું, કલાકની અંદર ફેરવવાનું. હવે કલાકની અંદર ફેરવવું હોય તો તમને ખબર છે એક કલાક એટલે કેટલી મિનિટ થાય, 60 મિનિટ થાય. તો હવે આની ઊંધી ત્રિરાશિ મૂકીએ અથવા તો આને સીધા તમે 60 વડે ભાંગી નાખો તો પણ એ જવાબ તમને શેની અંદર મળી જશે, તો કે કલાકની અંદર મળી જાય. હવે ભાગાકાર કરીએ અથવા તો આને ત્રિરાશિ અલગથી મૂકીએ કે 60 મિનિટ એટલે એક કલાક અને 150 મિનિટ એટલે કેટલી કલાક. હવે વિદ્યાર્થી મિત્રો, અને ગુણાકાર 150 ના છેદમાં 60, આ છેદમાં 60 આવશે. હવે ભાગાકાર કરો એટલે મીંડું મીંડું ગયું, 150 15 ભાગ્યા 6 ભાગાકાર છે. હવે પોઈન્ટની અંદર આવશે તો પોઈન્ટવાળા ભાગાકાર આવડવા ખૂબ જ જરૂરી છે. છ દુ 12, 5 માંથી 2 જાય 3, 1 ના 1 0. હવે ભાગ હાલે નહીં તો ભાગમાં પડે શૂન્ય, પણ હવે શૂન્યનો ઉપયોગ કરવાનો નથી, હવે આપણે શું કરવાનો, પોઈન્ટનો. એટલે પોઈન્ટ મૂકીએ એટલે અહીંયા આવે શૂન્ય. તો 6 5 ને 30 0 0 એટલે કે 2.5, 2.5 એટલે 2 કલાક અને પાછળ મીંડું ઉમેરે 50 મિનિટ. પોઈન્ટ પછી ગમે એટલા મીંડા તમે અહીંયા મૂકી શકો, તમારે જેટલા મીંડા મૂકવા હોય એટલા મૂકી શકાય છે. એટલે 2 કલાક અને 50 મિનિટ એનો જવાબ આવે છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે અહીંયા સુધી રાખીએ અને આના પછી આગળના લેક્ચરમાં ભણીશું. અસ્તુ.